ફ્રેન્ડ જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તમે બધા મજામાં હશો અને તમારા બધાનું સ્વાગત છે મારી ચેનલમાં. તો ભાઈ આજ તો મોડું થઈ ગયું છે, પણ કાંઈ વાંધો નહીં. મેં કીધું બ્લોગ તો આપણે ચાલુ કરી દઈએ, ભલે મોડું થઈ ગયું. તો રસોઈનો ટાઈમ થઈ ગયો છે અને આજે આપણે બનાવશું ઢોકળીનું શાક. તો જો અહીંયા પ્રિપરેશન આપણી ચાલુ થઈ જ ગઈ છે. જુઓ, આમાં આપણે જેમ ખીચું બનાવીએ ને ઘઉંના લોટનું, ચોખાના લોટનું, એ રીતે આપણે ચણાના લોટનું ખીચું બનાવી અને અહીંયા ઢોકળી પાથરી દીધી છે. તો હમણાં એના પીસ કરી અને પછી એનો આપણે વઘાર કરશું છાશમાં. છાશ વઘારી અને એમાં પછી તમે જે ખાતા હોય, કાંદા ખાતા હોય, લસણ, લીલા મરચાંની પેસ્ટ, હળદર નાખવાની અને બધો મસાલો નાખવાનો. તો કન્ટિન્યુ કરીએ. હા, તો ગઈસ જોઈ શકો છો અહીંયા આપણે તેલ મૂકી દીધું છે અને હવે એમાં આપણે વઘાર કરશું ઢોકળીનો. રાઈ, જીરું, લસણ નાખ્યું, તજ, લવિંગ, હિંગ નાખી અને આપણે પહેલાં થોડુંક પાણી નાખી. તો હવે એમાં આપણે બધા મસાલા કરી લઈશું. નમક આપણે ખાલી વઘાર પૂરતું જ નાખશું, કારણ કે આપણે ઢોકળીમાં તો નમક બધો મસાલો નાખ્યો જ હોય. તો ખારું થઈ જાય એના કરતાં થોડુંક મોરું થાય તો વાંધો નહીં, ખારું ન થવું જોઈએ, બરાબર ને? સ્વાદ અનુસાર જ નમક નાખવાનો છે. છાશ. આપણે વઘાર ઉકળશે એમાં પછી આપણે ઢોકળી ઉમેરી દેશું. તો ગઈસ અહીંયા આપણે જે વઘાર કર્યો હતો તે ઉકળવા માંડ્યો છે. હવે એમાં આપણે ઢોકળી ઉમેરી દેશું. અને થોડીક વાર આપણે આમને ઉકળવા દેશું એટલે એક રસ થઈ જાય, બધું ચડી જાય. ને પછી આપણે કોથમીરથી ગાર્નિશ કરશું. તો ચાલો આ શાક ઉકળે ને એટલી વારમાં આપણે ઠાકોરજીના દર્શન કરી આવીએ. તો ગઈસ આપણે કરીએ ઠાકોરજીના દર્શન.
તો કન્ટિન્યુ કરીએ. તો ગાઈસ અહીંયા આપણું સરસ મજાનું ઢોકળીનું શાક ઉકળી રહ્યું છે અને મસ્ત રેડી થઈ ગયું છે. તો હવે આપણે એને ગાર્નિશ કરી દઈશું અને પછી ગેસ કરી દઈશું બંધ. જુઓ આપણું શાક બની ગયું છે. તો કોમેન્ટ કરજો તમે લોકો ઢોકળીનું શાક કેવી રીતે બનાવો છો તે જરૂર જણાવજો બધા. અને મેં બનાવ્યું છે એની પણ કોમેન્ટ કરજો કે તમને રેસીપી કેવી લાગી. બરાબર, તો ચાલો કન્ટિન્યુ કરીએ. તો ગાઈસ આ હું છે ને પેન્ટનું કટિંગ કરું છું, જોઈ શકો છો. The wind hums songs at the break of day, whispering pines, secrets untold, carrying tales only the forest holds. Moonlight spills the velvet dark, etching patterns, leaving its mark. The roots stretch deep, the earth's gentle sigh, a lullaby sung to the open sky. Oh, whispering pines, sing me your tune, caught in the rhythm of the stars and the moon. Teach me the language of rustling leaves, stories that linger on the breath of the breeze. The dawn paints gold on the mountain's crown, while rivers whisper truths as they flow down. Their songs entwined with the trees that stand, knotted in time by nature's hand. Each echoing step on the forest floor opens a world through an ancient door. મળીએ નેક્સ્ટ બ્લોગમાં. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી લો. જે લોકો નવા છે તે લોકો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. બાય બાય ને જય શ્રી કૃષ્ણ.